મારું નામ રિકિનભાઈ પ્રજાપતિ, લક્ષ સ્કૂલ ઓફ સાયન્સ બામણમાં 11મા ધોરણના આંકડા શાસ્ત્રમાં પહેલું ચેપ્ટર શીખી રહ્યા છે, માહિતીનું એકત્રીકરણ. એની અંદર આજે આપણે મુદ્દો સમજવાનો છે આંકડા શાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ. કે આંકડા શાસ્ત્રનો ઉદ્ભવ કેવી રીતના થયો, કયા વર્ષે કેવી ઘટના બની આંકડા શાસ્ત્ર ક્ષેત્રે. આપણને એક પ્રશ્ન એવો થાય કે આપણે 11મા ધોરણમાં આવ્યા, પહેલી વાર આ સબ્જેક્ટ જોયો આંકડા શાસ્ત્ર, પણ અત્યારનો આ જમાનામાં નથી, અનેક વર્ષો પહેલાની આ શરૂઆત થઈ ગયેલી. આપણે વન બાય વન સમજતા જઈએ. ભારતની વાત કરીએ તો ભારતમાં મૌર્ય સામ્રાજ્ય, ચંદ્રગુપ્ત મૌર્ય, આપણે નામ સાંભળ્યું છે. ચાણક્યને તો નામ સાંભળ્યું છે. તો ચાણક્યએ એક ગરીબ છોકરાને, સામાન્ય એક છોકરાને ભણાવીને એને કેળવીને એક રાજા સુધી એ પોતે લઈ ગયા. ચાણક્યની પાસે ચાણક્ય હતું. તો એ ચંદ્રગુપ્ત મૌર્ય જે બન્યો, એના સામ્રાજ્ય વખતે પણ એના જે પુસ્તકો હતા, એનું જે સાહિત્ય હતું, એની અંદર આંકડા શાસ્ત્રનો ઉલ્લેખ જોવા મળતો હતો. એવી રીતના અકબરના શાસન દરમિયાન, તો અકબર, આપણે અકબર બોલે એટલે મૂવી આપણે જોયું હોય તો પણ મનમાં યાદ આવે, બરાબર. તો અકબરના શાસન દરમિયાન એક પુસ્તક રચાયું. એ પુસ્તકનું નામ હતું આઈને અકબરી. સમજવા માટે, ખાલી મજાક માટે કહી શકાય, કોઈને કે આઈને અકબરી, એટલે આ પુસ્તકનું નામ હતું આઈને અકબરી. અને આ પુસ્તક અબુલ ફઝલે લખ્યું હતું. આપણને તમે જોશો ચોપડીની અંદર જેવું ચેપ્ટરની શરૂઆત કરીશું માહિતીનું એકત્રીકરણ, અને પાછળના પેજ ઉપર જ અબુલ ફઝલનો ફોટો આપણને આપેલો છે, અને એની ઉપર પુસ્તક પણ આપણને આપ્યું છે. પુસ્તકનો ફોટો છે આઈને અકબરી. તો આ ઘણીવાર વારંવાર પરીક્ષામાં પૂછાતું હોય છે કે અબુલ ફઝલ રચિત પુસ્તકનું નામ શું છે, તો આઈને અકબરી. આ રીતના, એટલે આ ટોપિક એમસીક્યુ વન લાઇનર માટે ખૂબ જ મહત્વનો ટોપિક કહી શકાય. આખો ટોપિક એક સાથે નથી પૂછાતો, પણ એમસીક્યુ વન લાઇનરમાં પૂછાવા છે, આમાંથી એક જ તો પૂછાતું જ હોય છે. આગળની વાત કરીએ તો વિશ્વ લેવલે 1749. તમે આપણે મશીનની જેમ કામ નથી કરવાનું, તમે બોલો 1749, તો મનમાં 1 7 4 9 આવું આખું ચિત્ર ઊભું થવું જોઈએ. એક આ રીતના 7 4 9. જો આ રીતના આપણે યાદ રાખીશું તો આપણને યાદ આસાનીથી વર્ષ યાદ રહી જશે. 1749 એટલે 1700 અને પછી 49, 50 ને એક ઓછું. 1749 ની અંદર સૌપ્રથમ આખા વિશ્વમાં સૌપ્રથમ ગોટફ્રીડ એકેનવોલ, આંકડા શાસ્ત્રનું નામ છે ગોટફ્રીડ એકેનવોલે જર્મન શબ્દ, એ ભાષા જર્મનીની ભાષા એટલે જર્મન શબ્દ સ્ટેટિસ્ટિક, એટલે કે છે, ખરેખર સી આવે પણ એ જમાનાની છે સ્ટેટિસ્ટિક, આ શબ્દનો ઉલ્લેખ કર્યો હતો. આના આધારે એમસીક્યુ વારંવાર પૂછાય છે કે આંકડા શાસ્ત્ર શબ્દનો ઉલ્લેખ સૌપ્રથમ કોણે કર્યો હતો, તો ગોટફ્રીડ એકેનવોલે. કયા વર્ષે કર્યો હતો, 1749. કઈ ભાષાનો શબ્દ છે, તો જર્મન ભાષા. એક આ યાદ રાખવાનું છે. એના પછીની વાત કરીએ તો 17મી અને 18મી સદીમાં બે મહારથીઓ થઈ ગયા આંકડા શાસ્ત્રમાં. એક છે લાપ્લાસ અને એક છે સીએફ ગોસ. 17મી સદી આપણે બોલીએ, કોઈ પણ 17મી સદી બોલે એટલે કેવી રીતના, તો 1601 થી શરૂ થાય, 1700 એ પૂરું થાય. એટલે 18મી સદી બોલો તો 1701 શરૂ થાય અને 1800 એ પૂરું થતું હોય. તો 17મી અને 18મી સદીમાં બે મહારથીઓ થઈ ગયા. કયા બે મહારથીઓનું નામ હતું, લાપ્લાસ અને સીએફ ગોસ. આ બે મહારથીઓ થઈ ગયા. એવી 1797 1797, આખું મનમાં ચિત્ર ઊભું થવું જોઈએ. 1797 માં આંકડા શાસ્ત્રનો ઉલ્લેખ એન્સાઇક્લોપીડિયા બ્રિટાનિકામાં થયો. કે આની અંદર પરીક્ષામાં પૂછાતું હોય છે, એન્સાઇક્લોપીડિયા બ્રિટાનિકામાં આંકડા શાસ્ત્રનો ઉલ્લેખ કયા વર્ષે થયો, તો 1797 માં થયો હતો. એટલે સૌપ્રથમ રચાયેલ આંકડા શાસ્ત્રીય સમિતિ, સમિતિ એટલે 5-6 વ્યક્તિઓ ભેગા થાય, વિદ્વાન લોકો અથવા જે નોલેજેબલ હોય, જેને જ્ઞાન હોય બધું, એવા બધા એ સબ્જેક્ટ રિલેટેડ સમિતિ ભેગી થાય. તો પહેલામાં પહેલી આખા વિશ્વ લેવલે સમિતિ રચાય. તો એ સમિતિનું નામ શું હતું, તો રોયલ આંકડા શાસ્ત્રીય સંગઠન. રોયલ આંકડા શાસ્ત્રીય સંગઠન એની રચના હતી. એની સ્થાપના 1834 માં થઈ.
1834 18 દુ 36 એટલે 36 માંથી 2 ઓછા જાય 34 આ રીતના પણ યાદ રાખી શકો 1834 માં રોયલ આંકડાશાસ્ત્રીય સંગઠનની સ્થાપના થઈ એના આ પૂછાય છે ઘણીવાર ગણિતીય આંકડાશાસ્ત્રના રચયિતા કોણ હતા તો ગણિત શબ્દ આવે અને આંકડાશાસ્ત્ર ગણિતીય આંકડાશાસ્ત્ર રચયિતા કોણ તો કાર્લ પિયર્સન એ ગણિત અને આંકડાશાસ્ત્રીય રચના હતા એના ઈસવીસન 1910 અને 1920 દરમિયાન એ વર્ષો દરમિયાન 1910 અને 1920 દરમિયાન ગોસેટ અને ફિશરે આધુનિક આંકડાશાસ્ત્રની રચના કરવાની શરૂઆત કરેલી કે પેલું જૂના જમાનામાં હતું આધુનિક આંકડાશાસ્ત્ર કેવું હોય તો એની શરૂઆત કોણે કરેલી તો ગોસેટ અને ફિશર કયા વર્ષ દરમિયાન કરી તો 1910 અને 1920 દરમિયાન પછી વારંવાર આ પ્રશ્ન પૂછાય છે આંકડાશાસ્ત્રના પિતા કોણ પપ્પા આપણે જે કહેતા હોય કે જેને જન્મ આપ્યો હોય તો આંકડાશાસ્ત્રના પિતા છે ફિશર આપણને ફિશર તમે આ બધા જ ફોટા નેટ ઉપર તમે સર્ચ મારશો તો બધા તમને ફોટા આસાનીથી મળી શકે આ છે ફિશર ઇરવિન ફિશર આ વ્યક્તિ આંકડાશાસ્ત્રના પિતા અને પપ્પા હતા નેટ ઉપર તમે નામ લખશો તો બધાના ફોટા આવી જશે તો એના ફિશર આગળની વાત કરીએ તો ઈસવીસન 1911 માં લંડનના કોલેજમાં સૌપ્રથમ આંકડાશાસ્ત્ર વિભાગની શરૂઆત થઈ જેના કોમર્સ વિભાગ સાયન્સ વિભાગ એના અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય એક ઉદાહરણ સ્વરૂપે મેં તમને કહું એના અલગ અલગ સાયન્સ ડિપાર્ટમેન્ટ પણ સેમ એવું આંકડાશાસ્ત્રનો આખો એક અલગ વિભાગ લંડનની અંદર શરૂઆત થઈ કયા વર્ષમાં 1911 1911 ની અંદર શરૂઆત થઈ એટલે 1930 દરમિયાન ઈ પિયર્સન અને જે નેમા દ્વારા અગાઉની જે રચનાઓ હતી એમાં સુધારણા કરેલા કે આગળ જે રચનાઓ હતી એની અંદર થોડી ભૂલો રહી ગઈ તે ભૂલોની અંદર એ લોકો સુધારણા કરે કોને પર સુધારણા કરે તો ઈ પિયર્સન અને જે નેમા કયા વર્ષ દરમિયાન તો ઈસવીસન 1930 દરમિયાન એક આ બાબત હતી આ જે વાત કરી આખા વિશ્વ લેવલે વાત કરી પ્લસ ભારતનું થોડું ઘણું લઈ લીધું મૌર્ય સામ્રાજ્ય અકબરમાં આવી ગયું એ ભૂતકાળનું બધું આવી ગયું હવે ભારતની વાત કરીએ કે આપણો જે ભારત દેશ છે ભારત પૂરો નકશો ભારતનો આખો આવી જવો જોઈએ મનમાં તો ભારત દેશ છે ભારતમાં આંકડાશાસ્ત્રનો વિકાસ કેવી રીતના થયો તેમાં પહેલો મુદ્દો ખૂબ જ આઈએમપી મોસ્ટ આઈએમપી છે એ છે 1931 માં 1931 એટલે કે દેશ આઝાદ થયો 1947 એ પહેલાની વાત છે 1931 માં કોલકાતા આપણો જે નકશો તમે જોવો તો પશ્ચિમ બંગાળ પૂર્વ દિશામાં જે પશ્ચિમ બંગાળ રાજ્ય આવ્યું એની અંદર મેઇન શહેર કોલકાતા તો કોલકાતાની અંદર પીસી મહાલનોબિસ આંકડાશાસ્ત્રી નામ છે પીસી મહાલનોબિસ એ ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થાની સ્થાપના કરી આ વારે ઘડે પરીક્ષામાં પૂછાય છે કે ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થાની સ્થાપના કોને કરી તો પીસી મહાલનોબિસ એવું પૂછે છે કે ભારતીય આંકડાશાસ્ત્રની સંસ્થા ક્યાં આવેલી છે તો કોલકાતાની અંદર એને એવું પૂછે ભારતીય આંકડાશાસ્ત્રની સંસ્થાની સ્થાપના કયા વર્ષે થઈ તો 1931 ગમે તે અમારે એક જ મુદ્દામાંથી 3 પ્રશ્નો પૂછાઈ શકે પછી 1941 માં કોલકાતાની જે યુનિવર્સિટી છે જેને આપણે ગુજરાત યુનિવર્સિટી એમએસ મહારાજા સયાજીરાવ બરોડામાં જાવ તો વિદ્યાનગર ભણવા જાવ તો એસપી સરદાર પટેલ યુનિવર્સિટી સેમ એવું કોલકાતાની જે યુનિવર્સિટી છે એમાં સૌપ્રથમ આંકડાશાસ્ત્ર વિષયની શરૂઆત જે કરી હોય એ છે પીસી મહાલનોબિસ કે આંકડાશાસ્ત્ર જે આપણે વિષય તરીકે ભણીએ છીએ એની શરૂઆત પીસી મહાલનોબિસે કરેલી કોલકાતાની અંદર 1953 માં કોલકાતામાં બીજી પંચવર્ષીય યોજનાનું માળખું પણ પીસી મહાલનોબિસે પ્રસ્તાવ તમને ખ્યાલ છે શરૂઆત દેશ આઝાદ થયો પંચવર્ષીય યોજનાઓ હતી એટલે સરકારને 5 વર્ષનું આયોજન હોય કે આવતા 5 વર્ષ દરમિયાન સરકાર શું કામ કરશે કયા ક્ષેત્રે વિકાસ કરવાના ખેતી ઉદ્યોગ કે સેવા તો કયા ક્ષેત્રે કેવી રીતના કામ કરશે આખા 5 વર્ષનું આયોજન બનતું એટલે નામ પડે પંચવર્ષીય યોજના તો એનું માળખું કે કેવી પંચવર્ષીય યોજનાઓ હોવી જોઈએ
એની રચના પીસી મહાલનોબિસે કરેલી 1941 દેશ 1953 એના માહિતી એકત્રીકરણનો પ્રથમ તબક્કો ઓક્ટોબર 1950 કામ કર્યું કે માહિતી, આપણે આખું ચેપ્ટર નામ છે માહિતી એકત્રીકરણ, એનું માહિતી કેવી રીતે એકત્ર કરવી એનો પહેલો તબક્કો ઓક્ટોબર 1950 તો શરૂઆત કરી. પછી એક સંસ્થા છે IASRI, ગુજરાતીમાં એનું ફૂલ ફોર્મ કહે તો ભારતીય ખેતી વિષયક એગ્રીકલ્ચર છે આંકડાશાસ્ત્ર સંશોધન સંસ્થા. આ એક એવી સંસ્થા છે જેનું ભારતમાં આંકડાશાસ્ત્રના વિકાસમાં ખૂબ જ યોગદાન છે. વ્યક્તિ તરીકે પીસી મહાલનોબિસ, પણ એક સંસ્થાનો વિકાસ હોય કે આંકડાશાસ્ત્રના વિકાસમાં સંસ્થાનો વિકાસ, તે સંસ્થા IASRI, ભારતીય ખેતી વિષયક આંકડાશાસ્ત્ર સંશોધન સંસ્થા IASRI. પછી 100 થી વધુ વ્યાખ્યાઓની યાદી બનાવી. આપણે વિચારો એક વ્યાખ્યા આપણે મોડે કરવાની હોય તો પણ ઘણીવાર ખૂબ જ એવા લાગતી હોય તો યાદી, જો કે આ લોકો યાદી બનાવી 100 થી વધારે વ્યાખ્યાઓની યાદી આંકડાશાસ્ત્રની. કોને બનાવી? તો WF વિલકોક્સે. WF યાદ રાખવાનું, વિલ સાબુ યાદ રાખવાનું, બરાબર, અને કોક્સ માટે લક્ષ સાબુ યાદ રાખવાનું. તો WF વિલકોક્સ 1935 100 થી આંકડાશાસ્ત્રની 100 થી વધારે વ્યાખ્યાઓ એમને એકત્ર કરેલી. અલગ અલગ જગ્યાએથી 100 થી વધારે વ્યાખ્યાઓ બનાવીને એકત્ર કરેલી. એટલે બે મુદ્દા આપણે સમજ્યા કે આંકડાશાસ્ત્ર ઉદ્ભવ કેવી રીતના થયો, વિકાસ કેવી રીતના થયો. બીજો મુદ્દો મેં સમજાવ્યો તમને ભારતમાં આંકડાશાસ્ત્રનો વિકાસ કેવી રીતના થયો. અને છેલ્લો મુદ્દો છે એ છે વ્યાખ્યા, આંકડાશાસ્ત્રની વ્યાખ્યા. કોને આપી છે? કે ક્રોક્સ્ટન અને કાઉડન. ક્રોક્સ્ટન અને કાઉડન આ વ્યાખ્યા આપે છે. તમે જોશો આની અંદર ઘણા બધા નામ આવે તો આ નામ આપણે ભૂલી જવાની શક્યતા રહી શકે. જો તમારે ભૂલવું ના હોય તો એક ટેકનિક હું તમને આપું. એ ટેકનિકમાં શું કરવાનું, તો આપણી ક્લાસમાં ભણતા વિદ્યાર્થીઓ જે એમના આ બધા નામ પાડી દેવાના. એમને ખીજવવા માટે નહીં, બરાબર, પરંતુ આપણે યાદ રહે એટલા માટે. તમારે કોઈ બોલવાનું પણ નથી, પણ આપણે મનમાં જ યાદ રાખવાનું છે કે આ પીસી મહાલનોબિસ, બરાબર. કાં તો આપણી આજુબાજુ જે રહેતા હોય એ બધાના આવીને આપણે નામ પાડી શકીએ. પણ મેં કહ્યું કોઈને ખીજવવાનું નથી, કોઈને કહેવાનું પણ નથી કે તમે WF વિલકોક્સ છો, તમે ક્રોક્સ્ટન છો, તમે કાઉડન છો, તમે ફિશર છો, તમે પિયર્સન છો, તમે લાપ્લાસ છો. હવે તમે કોઈ કહેવાનું પણ નથી, પણ મનમાં આના ચિત્ર કે તમે જ્યારે વ્યક્તિની નજીકની વ્યક્તિને તમે જેટલી વાર તમે મળશો તો મનમાં સીધવાઈ જશે કે આ CF ગોક્સ, આ લાપ્લાસ, આ પિયર્સન. આપણે વારંવાર જે વ્યક્તિઓને મળતા હોય એ વ્યક્તિના નામ મનથી કોઈને કહ્યા સિવાય મનમાં રાખીને એને યાદ રાખી શકો તો તમને આસાનીથી બધા રમતા રમતા યાદ રહી જશે અને થોડી મજાક પણ આવશે તમારે. એક આ રીતે તો ક્રોક્સ્ટન અને કાઉડન વ્યાખ્યા આપી છે આંકડાશાસ્ત્રની. એકદમ નાનકડી વ્યાખ્યા છે, ઘણીવાર 2 માર્ક્સમાં પણ એ લોકો પૂછીને થાય છે. ખરેખર એક જ માર્ક્સની વ્યાખ્યા છે, પણ 2 માર્ક્સમાં પૂછતા હોય છે. તો ક્રોક્સ્ટન કાઉડને શું વ્યાખ્યા આપી? આંકડાશાસ્ત્ર એ વિજ્ઞાન છે. આંકડાશાસ્ત્ર એ શું છે? વિજ્ઞાન છે. તો આપણે જે અત્યાર સુધી વિજ્ઞાન વિષય ભણતા હતા એ છે. ખાલી આંકડાશાસ્ત્ર કે ભાઈ દાખલા જ ગણશે એવું નથી, પણ એક પ્રકારનું વિજ્ઞાન છે. કેમ વિજ્ઞાન કહ્યું? જે આંકડાકીય માહિતીનું એકત્રીકરણ કરે. આંકડાને લગતી જે માહિતી હોય એ માહિતી પહેલા એકત્રીકરણ એટલે માહિતી ભેગી કરે. પછી બીજું કોઈ પૃથક્કરણ, પૃથક્કરણ અલગ પાડે, અલગ અલગ પ્રકારની જે માહિતી અલગ અલગ કરે, પૃથક્કરણ કરે. અને ત્રીજું અર્થઘટન કરે છે કે અલગ અલગ જે પાડી એમાંથી એક અર્થ નીકળે તો ઘન, પ્રવાહી, વાયુ પૃથક્કરણ કરે, વર્ગીકરણ કરે. અને એમાંથી એક અર્થ નીકળે કે ઘનનો આ રીતના કે ચોક્કસ જગ્યા રોકે, પ્રવાહી સતત વહેતું હોય, વાયુ હવામાં હોય, આ રીતના જોઈ ના શકાતું હોય. તો આ બધી સિચ્યુએશન થઈ તેનું અર્થઘટન થાય. એટલે ફરી એકવાર ક્રોક્સ્ટન અને કાઉડનની વ્યાખ્યા શું આપી? તો આંકડાશાસ્ત્ર એ વિજ્ઞાન છે જે આંકડાકીય માહિતીનું એકત્રીકરણ, પૃથક્કરણ અને અર્થઘટન કરે છે.